સંસ્કાર આપણો 16 સંસ્કારનો કરોડરજ્જુ છે સાહેબ સનાતન ધર્મમાં. અને અટાણે આપણે જોઈએ છીએ કે 35 કટકા થાય છે દીકરીઓના. એ પોતાના મા બાપથી છૂટી પડીને પોતાના ફ્રીડમના નિર્ણય કરવા ગઈ ને એના કટકા છે, યાદ રાખજો. એવા સમયમાં દીકરીઓએ તો ખાસ ચેતવાનું એટલા માટે છે કે ભાઈ ભલે હું ભણેલી, અત્યારે દીકરીઓ ક્યાં સુધી પહોંચી ગઈ છે, દરેક ક્ષેત્રમાં દીકરીઓ આગળ છે. ત્યારે કહું કે કદાચ મને મારી જ્ઞાતિનો નબળું પાત્ર કદાચ થોડું મળશે ને, કદાચ ખાલી દેખાવત તમે જોવો છો યાર. છોકરા ને છોકરી બે પક્ષે આ વાત લાગુ પડે છે કે માત્ર દેખાવથી લગ્ન નથી થતા. યાદ રાખો, મારા ઘરને હાચવનારી આ દીકરી છે કે નહીં, આના કુળના ખાનદાનના સંસ્કારો શું છે એ તો જુઓ. કે આ સમૂહ કુટુંબમાં ઉછરેલી છે, આ મારા મા બાપને હાચવી શકશે કેમ? આ તો સવાલ પૂછો તમે. ઘટના એ છે કે કદાચ નબળો છોકરો હશે ને, થોડો ઓછો કમાતો હશે ને, તો એટલો ભરોસો રાખજો કે હું નોકરી કરી લઈશ અને મારા ઘરને આગળ લઈ જઈશ, પણ પરણીશ તો મારી જ્ઞાતિમાં, મારી જ્ઞાતિની બહાર નહીં છે.